ઉત્તર ગુજરાતમાં ઊંઝા બાદ આવકમાં બીજો નંબર ધરાવતો ડીસાના માર્કેટયાર્ડના સંચાલક મંડળને 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં આજે ચેરમેન માટેની ચૂંટણી યોજાનાર હતી, પરંતુ અંતિમ સમયે આ ચૂંટણી મોકૂફ રાખવા અંગે જિલ્લા રજિસ્ટ્રારે સૂચના આપતા આ ચૂંટણી મોકૂફ રહી હતી, પરંતુ ત્યારબાદ શરૂ થયેલા ખેલે સૌ કોઈને આશ્ચર્યમાં મૂકી દીધા છે. કેવી રીતે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન માવજીભાઈ દેસાઈએ બજાર સમિતિના સભ્યોને બોલાવીને ચૂંટણી યોજી દીધી અને પોતે જ ચેરમેન પદનો તાજ ફરી ગ્રહણ કરી લીધો હોવાનો દાવો કર્યો હતો. આ ઉપરાંત માવજીભાઈએ આજે મોટા રાજકીય નેતાઓ સામે પણ કેટલાક સંગીન આક્ષેપ કર્યા છે. સાથે સાથે માવજીભાઈ દ્વારા ચેરમેન પદ માટે કરવામાં આવેલા દાવાને પણ બજાર સમિતિના અન્ય ઉમેદવારે ગેરબંધારણીય જણાવ્યો છે. ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન તરીકે માવજીભાઈ દેસાઈ છે અને વર્તમાન ચેરમેન માવજીભાઈ દેસાઈનો ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તરીકેનો કાર્યકાળ પૂરો થતાં ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી આજે યોજાનાર હતી. આજે 11 વાગ્યે ચૂંટણી પ્રક્રિયા શરૂ થાય તે પહેલાં જ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા આ ચૂંટણી મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવતા ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આ ચૂંટણી મોકૂફ રખાઈ હતી. ચૂંટણી મોકૂફ રખાયા બાદ માવજીભાઈ દેસાઈએ બજાર સમિતિના સભ્યોને બોલાવી ડીસા એપીએમસીમાં જ બોર્ડ બોલાવી દીધું હતું અને પોતાની તરફેણમાં મતદાનની પ્રક્રિયા સંપન્ન કરીને પોતે જ ચેરમેન પદનો તાજ પહેરી લીધો હોવાનો દાવો કર્યો હતો. સાથે સાથે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન માવજીભાઈ દેસાઈએ મીડિયા સામે સનસનીખેજ આક્ષેપો કરતા સમગ્ર ઉત્તર ગુજરાતના રાજકારણમાં ગરમાગરમી આવી ગઈ છે. માવજીભાઈએ મીડિયા સાથેની વાતચીતમાં આ ચૂંટણી મોકૂફ રાખવા પાછળ કેટલાક રાજકીય આગેવાનો અને ભાજપના ઉચ્ચ કાર્યકરોને જવાબદાર ઠેરવ્યા છે. માવજીભાઈ દેસાઈએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લામાં ભાજપના જ આગેવાનો દ્વારા ચૂંટણી મોકૂફ રાખવાનો પેન્ત્રો રચવામાં આવ્યો છે. જે અમારી મિડ ટર્મ હોય છે 2.5 વર્ષ, એ 2.5 વર્ષની ચૂંટણી ચેરમેન માટેની ચૂંટણી સરકારે જ એજન્ડા કાઢ્યો હતો અને સરકારના એજન્ડા પ્રમાણે એજન્ડાની બજવણી કરી અને બધા સભ્યોને આજે બોલાવવાના હતા, બોલાવ્યા હતા. પણ ગઈકાલ સાંજે સરકારમાંથી એક મેલ આવ્યો હતો અને અનિવાર્ય સંજોગોના કારણે ચૂંટણી મોકૂફ રાખી છે એવા સમાચાર મળ્યા હતા રાત્રે. એટલે રાત્રે કોઈને આપણે મેસેજ આપી શક્યા નહોતા. પણ આજે અમારા બોર્ડના દરેક સભ્ય, અમારા ટોટલ 14 સભ્ય છે, 14 સભ્યોમાંથી 13 સભ્યો હાજર રહી અને અત્યારે અમારી જે પ્રક્રિયા કરવાની હતી એ પ્રક્રિયા અમે કરી છે. એ પ્રકારનું કામ આજે કર્યું છે અને પાર્ટી લેવલે પણ પ્રદેશ પ્રમુખ અને મહામંત્રી શ્રી ભીખુભાઈ સાહેબ, સહકાર મંત્રી, બધાને મેં વાત પણ કરી છે કે શું કારણે બંધ રાખી છે. એ પણ મારે ગઈકાલે અને આજે દરેક જગ્યાએ ચર્ચા થઈ છે. જે અમારે કામ કરવાનું હોય છે એ અમારા તરફથી જે કામ કરવાનું હોય છે કે મિડ ટર્મ માટે ફક્ત અમારે અહીંથી લેટર જ લખવાનું હોય છે, બાકી ચૂંટણી સરકાર જ કરતી હોય છે. એ અમારા લેવલનું પ્રક્રિયા આજે પૂરી થઈ છે. એ તો સરકારે લખ્યું છે અનિવાર્ય સંજોગ, એટલે એમાં કોઈ કારણ છે નહીં. પ્રમુખની જ હોય છે, વાઇસ પ્રેસિડેન્ટની ચૂંટણી નથી હોતી અત્યારે, ખાલી પ્રમુખની ચૂંટણી હોય છે. બાકી પ્રમુખની ચૂંટણી માટેનો જ એજન્ડા હતો. બાકી ના, ચૂંટણી તો પછી બંધ જ રહી અત્યારે, તો ચૂંટણી તો અત્યારે બંધ જ રહી છે. એટલે ફરીથી હવે જ્યારે સરકાર એજન્ડા કાઢશે એ દિવસે ચૂંટણી થશે, અને નહીં થાય ત્યાં સુધી આ કન્ટિન્યુ 2.5 વર્ષ માટે ચાલુ રહેશે. રથવાર પાછળનું કારણ તમારા અને શંકર વિના જે વિવાદ ચાલી રહ્યો છે એમાં નામ આવી રહ્યું છે. હા, મેં પ્રદેશ પ્રમુખ અને ભીખુભાઈ સંગઠનમાં અને સરકારમાં સીએમ સાહેબ સુધી પણ રજૂઆત કરી છે કે આની અંદર શંકરભાઈ હોય કે શશિકાંતભાઈ હોય, કોઈને કોઈ લોકોની અહીંયા દખેલગીરી હશે, પાર્ટીને નુકસાન થાય એ પ્રકારનું કામ હશે, એ માટે કરી કર્યું છે. બાકી સંપૂર્ણ બોડી અત્યારે ભારતીય જનતા પાર્ટીની છે, અમારા બધા જ ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના છે અને બધાનું સમર્થન પૂરેપૂરું છે. અને અત્યારે તમારી હાજરીમાં 14 સભ્યો છે, 14 સભ્યોમાંથી 13 સભ્યો અત્યારે હાજરમાં છે. છેલ્લા 2 મહિનાથી જે પ્રકારની બનાસકાંઠાની અંદર રાજકીય પરિસ્થિતિ બની રહી છે, એ બનાસકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટું નુકસાન થાય એ પ્રકારનું કામ અત્યારે જિલ્લાની અંદર જ અમુક પ્રકારના તત્વો કામ કરી રહ્યા છે. આજે ડેરી, બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી છે અને એ ડેરીની અંદર એક અથું શાસન કરી કેટલીય ડેરીઓ બંધ કરવાનું કામ, કેટલીય ડેરીઓની અંદર પગાર બંધ કરવાનું કામ,
ઘણા લોકોને મોટા મોટા દંડ આપવાનું કામ, આવા અનેક પ્રકારના કામો અત્યારે ચાલુ મેનેજમેન્ટ શંકરભાઈ ચૌધરીના મારફત થઈ રહ્યા છે. અને એના લીધે કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ મોટું નુકસાન અત્યારે થઈ રહ્યું છે અને પાર્ટી ખૂબ મોટા પ્રમાણમાં બનાસકાંઠાની અંદર ડેમેજ થઈ રહી છે. અને આ બધી જ રજૂઆતો અમે પાર્ટી લેવલે, પાર્ટી પ્રમુખમાં અને સંગઠનમાં, સરકારમાં, બધી જ જગ્યાએ અત્યારે કરવામાં આવી રહી છે. અને એનો જ આ ભાગ છે, આ બનાસ ડેરી પૈકીનો જ ભાગ છે, એના માટે જ બંધ રહી છે. પણ આ બંધ રહેવાથી કંઈ ફેર પડવાનો નથી. સભ્યો બધા સભ્યોનું સમર્થન પૂરેપૂરું મારી સાથે, એવા પ્રકારનું કોઈ કારણ બન્યું જ નથી. જિલ્લાની અંદર અત્યારે એમપી તરીકે પરબતભાઈ છે, પરબતભાઈ, શંકરભાઈ, હું બધા સાથે જ હતા અને સાથે રહી અને આ ડેરીની અંદર ડિરેક્ટર તરીકે એ પણ હતા, હું પણ હતો, બધા સાથે જ હતા. અને આપણે, મારું કહેવાનું એટલું જ હતું કે આપણે બધા સાથે રહી અને ચૂંટણી સુમેળભરી થાય, પાર્ટીનું ભાગલા ન પડે જિલ્લાની અંદર અને આખા જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓને ન્યાય મળે, એ પ્રકારનું કામ આપણે સાથે મળીને કરીએ, એ માટે કરી અને આપણે કામ કરવા ગયા ત્યારે એમાંથી જ પછી એમને ન ગમ્યું હોય કે ગમે તે કારણસર હોય, નહીંતર વારંવાર મેં તો એમને વાત કરી છે કે આપણે પરબતભાઈ અને તમે બંને જણા સાથે બેસી, એ એમપી છે, તમે ડેરીના ચેરમેન છો, બંને સાથે બેસીને કરો અને ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક કાર્યકર્તા સાથે રહી અને આ કામ કરીએ તો જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટી જે ભવિષ્યની, ભૂતકાળની અંદર 7 સીટ 8 સીટ આપણે જીતતા હતા, આજે બૃહદ બનાસકાંઠામાં 10 સીટો હતી, તો 10 સીટોની અંદરથી આજે ફક્ત 2 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી આવી છે. એ પાર્ટીને જોવાનો વિષય છે કેમ આટલી બધી માઇનસ થઈ છે. એની પાછળ ક્યોક ને ક્યોક તો કોઓપરેટિવ માળખું જ છે. ગઈ વખતે જ્યારે ડેરી અમે શંકરભાઈ સાથે જઈને લડ્યા હતા ત્યારે 6 થી 7 સીટો હતી. અને 5 વર્ષની અંદર એ પ્રકારના કામો કરવાથી, એ પ્રકારની વૃત્તિ કરવાથી આજે પાર્ટી 2 સીટ ઉપર આવીને ઊભી છે 10 સીટોમાં. એટલે પાર્ટી પાર્ટીનું કામ કરશે, અમારું કામ તો ફક્ત પાર્ટીને જાણ કરવાનું હોય છે. મેં આજે પણ અધ્યક્ષને સવારે જ વાત કરી છે, ભીખુભાઈને પણ વાત કરી છે કે પાર્ટીના કાર્યકર્તાઓને જ ભયંકર નુકસાન થઈ રહ્યું છે. એ હવે ટાઈમ ઘણો થઈ ગયો છે, અત્યારે એ કંઈ કહેવાનો મતલબ નથી, પણ સૌ સમજી જ રહ્યા છે કે ક્યોક ને ક્યોક કોમવાદી કારણો હોય, ઘણા બધા પરિબળો કામ કરતા હોય. હા, અત્યારે તો નજર સામે દેખાઈ રહ્યું છે કે જ્યારે શંકરભાઈને મહામંત્રી તરીકે આપણે જવાબદારી આપી હતી પાર્ટીએ, ત્યારે બનાસકાંઠાની અંદર એકવાર 8માંથી 8 સીટો ભારતીય જનતા પાર્ટીની હતી અને ખૂબ સારી રીતે ભારતીય જનતા પાર્ટી અને એના કાર્યકર્તાઓ કામ કરી રહ્યા હતા. એના પછી જૂથવાદ, એના પછી કોમવાદ, એના પછી કોઓપરેટિવ માળખું, આ બધા પ્રકારના કારણોના લીધે પાર્ટીનો ગ્રાફ દિવસે દિવસે નીચે જ આવી ગયો છે અને પાર્ટીને છેક છેડા ઉપર લઈ ગયા છે. એવું કહો તો ચાલે, આજે 10 સીટોની અંદરથી 2 સીટ હોય એટલે પાર્ટી ખૂબ મોટા પ્રમાણમાં ડેમેજ થઈ. અમારે અને શંકરભાઈને કોઈ મનદુખ છે જ નહીં. શંકરભાઈ અને અમે આજે પણ સાથે છીએ, ભેગા હોઈએ છીએ. મારી વાત એટલી જ હતી કે આપણે બધાને પરબતભાઈ જે રીતે ચાલે છે એ રીતે બધાને સાથે લઈને ચાલો તો પાર્ટી મજબૂત થશે. અને પાર્ટી મજબૂત કરવા માટેનો જ અમારો અભિગમ હતો. હું અહીંયા પણ બધાને આખા, આજે ડીસા છે, ડીસા એપીએમસીમાં બેઠો છું તો બધાને સાથે લઈને જ ચાલું છું. પણ ક્યોક ને ક્યોક કોઓપરેટિવ માળખામાં એ ક્યોક ને ક્યોક કોંગ્રેસવાળાઓનો સપોર્ટ લઈ અને પાર્ટીના કાર્યકર્તાઓને નુકસાન થાય એ પ્રકારનું કામ અત્યારે કરી રહ્યા છે. તો બીજી તરફ ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં માવજીભાઈએ ચેરમેન પદને ફરી મેળવી હોવાનો દાવો કર્યો છે, ત્યારે તેમના દાવા અને માવજીભાઈ દેસાઈ દ્વારા બોલાવવામાં આવેલા બોર્ડને ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન માટેના ઉમેદવાર રૂપપુરી મહારાજે ગેરબંધારણીય જણાવી રહ્યા છે. અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા જ્યારે ચૂંટણી મોકૂફ રાખવામાં આવી હોય ત્યારે આ રીતે સભ્યોને બોલાવી ચૂંટણી યોજવી તે ગેરબંધારણીય છે અને નિયમ અનુસાર ચૂંટણી યોજાશે ત્યારે તે પોતે ચોક્કસ ચેરમેન બનશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે. ના, એવા મારી પાસે કોઈ સમાચાર નથી. ચૂંટણી બંધ થઈ છે એ અમને બીજા લોકો દ્વારા જાણવા મળ્યું ગઈકાલે 4 વાગ્યા પછી કે આપણે ચૂંટણી સ્થગિત થઈ છે. એના પછી કોઈ અમારી ચર્ચા થઈ નથી કોઈ એમાં. પણ અમને જે જાણવા મળ્યું તે પ્રમાણે આ ચૂંટણી પ્રક્રિયા એક તો સમય કરતી પહેલાં આવી છે, 3-1 મહિના હજુ બાકી છે, 2-2.5 મહિના બાકી છે. અને પછી મારા જે જાણવા મુજબ કે એમાં પાર્ટીને વિશ્વાસમાં લીધા વગર, સંકલન કર્યા વગર, ધારાસભ્યશ્રીને વિશ્વાસમાં લીધા વગર આ ચૂંટણી યોજી, એનો કોઈ અણગમા હોવાના કારણે, પાર્ટીનો વિષય હોવાના કારણે કદાચ ચૂંટણી બંધ રહી હોય. જે તે વખતે ચૂંટણી માર્કેટિંગ યોજાઈ ત્યારે
એને બિનહેરફ કરવામાં સૌથી વધારે ફાળો મારો જ હતો. પણ એ વખતે પણ 70 ફોર્મ સામે લોકો ભર્યા હતા, એમાં એના ચીફ લીડર ગોવાભાઈ હતા અને એ બધાને સાથે બેસાડી અને બિનહેરફ કરવામાં મઠનો મારો પોતાનો ફાળો હતો. એ વખતે પણ મારી પોતાની ઈચ્છા હતી, જો પાર્ટી મને મેન્ડેટ આપશે તો મારે ચેરમેન બનવું છે. કારણ કે હું વર્ષોથી આ મઠ જનસંઘ સાથે સંકળાયેલો છે, પાર્ટી સાથે સંકળાયેલો છું, હું પણ પાર્ટીમાં અનેક જગ્યાએ કામ કરેલું છે, માટે મને પણ એક વિશ્વાસ હતો. પણ પાર્ટીએ તો મને મેન્ડેટ ના આપ્યો અને માવજીભાઈને આપ્યો, આપણે એમના સાથે બેસી 2.5 વર્ષ પૂરા કર્યા. ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આજે જે થયું તે રાજકીય સમીકરણની ઉથલપાથલ કહી શકાય. એક સમયે જે માવજીભાઈ દેસાઈ અને શંકરભાઈ ચૌધરી વચ્ચે સારા સંબંધો હતા તે સંબંધો આજે પૂરેપૂરા વણસી ચૂક્યા હોવાની આ ઘટના ગવાહી આપી રહી છે. આજે જે માવજીભાઈ બનાસ ડેરીના વાઇસ ચેરમેન છે તે વાઇસ ચેરમેનનું પદ પણ શંકરભાઈ ચૌધરીના આશીર્વાદથી મળેલું છે અને આજે એ જ માવજીભાઈ દેસાઈએ શંકરભાઈ ચૌધરી સામે વિરોધનું બ્યુગલ વગાડ્યું છે. ત્યારે માવજીભાઈએ જે રીતે સ્થાનિક ધારાસભ્યો અને શંકરભાઈ ચૌધરી પર આક્ષેપો કર્યા છે તે વિશે સ્થાનિક ધારાસભ્યો દ્વારા તો કોઈ જ પ્રતિક્રિયા આપવામાં આવી નથી, પરંતુ હવે જોવાનું એ રહે છે કે આ બાબતે શંકરભાઈ ચૌધરીનું શું પ્રતિક્રિયા આવે છે અને આગામી સમયમાં યોજાનારી બનાસ ડેરીની ચૂંટણી પર આ ઘટનાની શું અસર જોવા મળે છે.